કવિત્રી શોભના ભટ્ટ ગુજરાત સ્થાપના દિવસના પાવન અવસરે ગુજરાતની અસ્મિતા, સંસ્કાર અને ભૌગોલિક વૈવિધ્યને ગૂંથતી એક એમની મૌલિક અછાંદસ રચના. ગિરી શૃંગે કૂતરાયેલું નામ મારું ગુજરાત પશ્ચિમના આ ચોકઠામાં. ગિરી શૃંગે કોતરાયેલું નામ મારું ગુજરાત પશ્ચિમના આ ચોકઠામાં. જ્યાં રત્નાકર નિરંતર પખાળે છે જેના ચરણ, જ્યાં રત્નાકર નિરંતર પખાળે છે જેના ચરણ. એ ભૂમિ એટલે કેવળ ભૂગોળ નહીં, પણ સદીઓથી ધબકતી એક સંવેદના. અહીં ગિરનારની ગંભીરતામાં દત્તની ધૂણી ધકે છે. એ ભૂમિ એટલે કેવળ ભૂગોળ નહીં, પણ સદીઓથી ધબકતી એક સંવેદના. અહીં ગિરનારની ગંભીરતામાં દત્તની ધૂણી ધકે છે ને શેત્રુંજયના શિખરો પર આદિશ્વરનો આદેશ વરસે છે. કચ્છના શ્વેત રણની નિસ્તબ્ધતામાં જ્યારે ચાંદની ઓગળે છે, કચ્છના શ્વેત રણની નિસ્તબ્ધતામાં જ્યારે ચાંદની ઓગળે છે, ત્યારે સમજાય છે કે શૂન્યતા પણ કેટલી સમૃદ્ધ હોઈ શકે. આ એ જ ધરા છે જ્યાં નર્મદા રેવા બનીને અમરત્વ વહેંચે છે. આ એ જ ધરા છે જ્યાં નર્મદા રેવા બનીને અમરત્વ વહેંચે છે ને તાપી મહીના નીર સંસ્કારોનું સિંચન કરે છે. જ્યાં સાબરમતીના તટે એક ફકીરે અહિંસાના અક્ષરોથી વિશ્વનો ઇતિહાસ બદલ્યો હતો ને લોખંડી પુરુષના સંકલ્પોમાં આખું ભારત એકાકાર થયું હતું. જ્યાં સાબરમતીના તટે એક ફકીરે અહિંસાના અક્ષરોથી વિશ્વનો ઇતિહાસ બદલ્યો હતો અને લોખંડી પુરુષના સંકલ્પોમાં આખું ભારત એકાકાર થયું હતું. ખમીર અહીંની હવામાં છે, ખુમારી અહીંના લોહીમાં. ખમીર અહીંની હવામાં છે, ખુમારી અહીંના લોહીમાં છે. વ્યાપાર જેની રગરગમાં વસે છે, અને છતાં જેનો હાથ અતિથિ દેવો ભવ કહીને હરદમ લંબાયેલો છે. નરસિંહના પ્રભાતિયાથી જાગતી સવાર, મીરાના પદોમાં ઓગળતી સાંજ ને રાસ ગરબાના તાલે ઘૂમતું આખું બ્રહ્માંડ. નરસિંહના પ્રભાતિયાથી જાગતી સવાર, મીરાના પદોમાં ઓગળતી સાંજ ને રાસ ગરબાના તાલે ઘૂમતું આખું બ્રહ્માંડ. એ જ તો છે મારી આભાસી નહીં પણ અસલ ઓળખ. સિંહની ડણકમાં ગુંજતું સાસણ, દ્વારકાધીશના શિખરે લહેરાતી પંચરંગી ધજા ને મોઢેરાના શિલ્પોમાં કંડારાયેલો સૂર્યનો પ્રથમ રશ્મિ. સિંહની ડણકમાં ગુંજતું સાસણ, દ્વારકાધીશના શિખરે લહેરાતી પંચરંગી ધજા ને મોઢેરાના શિલ્પોમાં કંડારાયેલો સૂર્યનો પ્રથમ રશ્મિ. આ બધું જ મળીને બને છે એક શબ્દ, ગુજરાત. ગુજરાત ગુજરાત આ બધું જ મળીને બને છે એક શબ્દ, ગુજરાત. આજે સ્થાપનાના આ પર્વે ફરી એકવાર શપથ લઈએ કે ભાષા ભલે આધુનિક બને, પણ ભાવ ગુજરાતી રહે. પ્રગતિ ભલે આભને આંબે, પણ પગ ગુજરાતની માટીમાં રહે. આજે સ્થાપનાના આ પર્વે ફરી એકવાર શપથ લઈએ કે ભાષા ભલે આધુનિક બને, પણ ભાવ ગુજરાતી રહે. પ્રગતિ ભલે આભને આંબે, પણ પગ ગુજરાતની માટીમાં રહે. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.